હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું ગોળના લાડુ. તો ચાલો શરૂ કરીએ ગોળના લાડુ બનાવવાની રેસીપી. ગોળના લાડુ બનાવવા માટે ઘઉંનો કરકરો લોટ, ગોળ, આપણે અહીંયા દેશી ગોળ લઈશું, ઘી, તલ, જાયફળ પાવડર, સૂંઠ પાવડર, ચારોળી, ખડી સાકર, જો ખડી સાકર ના લેવી હોય તો હીરા સાકર, ઇલાયચી પાવડર, સૂકી દ્રાક્ષ, ખસખસ. 300 ગ્રામ ઘઉંનો કરકરો લોટ, તેને આપણે 3 થી 4 ચમચી તેલ રેડી બરાબર તેને મોઈ દઈશું. તેલથી બરાબર મોવાઈ ગયા બાદ આપણે ગરમ પાણી લઈ હુંફાળું લોટને બાંધવાનો છે. બહુ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવું. પાણી મિક્સ થયા બાદ તેને આપણે મુઠિયાની જેમ વાળી વચ્ચેથી આવી રીતના દબાવી દેવા અને બધી બાજુ સરખી કરી દેવી, જેથી તળતી વખતે તે છૂટું પડી ન જાય. આ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી દેવાના. હવે એક પેનમાં તેલ ગરમ થઈ ગયા બાદ તેની અંદર આપણે આ મુઠિયાને તળી લઈશું. અધકચરા લાલ થઈ ગયા બાદ તેને આપણે કાઢી લઈશું. આ રીતે લાલ થઈ ગયા બાદ તે તળાઈ ગયા છે. તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તળાઈ ગયા બાદ તેને આપણે ભૂકો કરી દઈશું. ભૂકો થઈ ગયા બાદ તેને એક મિક્સર બાઉલમાં લઈ ક્રોસ કરી લઈશું. ક્રોસ થઈ ગયા બાદ તેને ઘઉં ચારવાના ચારણામાં ચાળી લેવું. એ પેણીમાં 3 થી 4 ચમચી ઘી લઈ, ગોળના લાડુ છે તેથી બહુ ઘી લેવું નહીં. ગોળ, ગોળ થોડોક માઇલ્ડ થાય ઓગળીને થોડાક જ એને હલાયા કરવાનું. પછી તેની અંદર 2 ચમચી તલ, ગેસની ધીમી કરી દેવાની, 2 ચમચી સૂંઠ પાવડર, ઇલાયચી પાવડર, સૂકી દ્રાક્ષ, તેને નાખી બરાબર હલાવી દેવું. હવે તેને
આપણે જે ગોળ લોટ ચાળ્યો તો તેમાં નાખી દેવું. તેની અંદર ચારોળી, સાકર, બરાબર મિક્સ કરી લેવું. આ મિશ્રણ તૈયાર થઈ ગયા બાદ તેના આપણે લાડવા બનાવીશું ગોળ. ફીટ લાડવા બનાવવાના જેથી છૂટા ના પડી જાય. આવી રીતના તૈયાર છે આપણા લાડવા. લાડુ તૈયાર થઈ જાય તે પછી તેની ઉપર ખસખસ લગાવી દેવી. તો તૈયાર છે મિત્રો ગોળના લાડુ. આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.